હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં। આજે હું તમને ગોળ ઘીનો પાયો કરીને એકદમ પરફેક્ટ સોફ્ટ સુખડી બનાવતા શીખવાડીશ। તમે જોઈ શકશો એકદમ સોફ્ટ દેખાય છે અને ખાવામાં પણ એકદમ પોચી છે। તો રેસીપીને જરૂરથી જોજો, ગમે તો લાઈક અને શેર જરૂરથી કરજો। તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ। સુખડી બનાવવા માટે સામગ્રીમાં સૌથી પહેલાં આપણને જોઈશે ઘી એક વાડકી લીધું છે। તમે કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લો। તો આ રીતે એક વાડકી ઘી લીધું છે ચોખ્ખું, સાથે લેવાનો છે ગોળ, અને ગોળ પણ તમારે એક વાડકી લેવાનો છે। અને ખાસ ધ્યાન રાખવાનું કે ગોળ આ રીતે ઝીણો સમારેલો હોવો જોઈએ, અને એ પણ એટલી જ વાડકીના માપથી એક વાડકી લીધો છે। સાથે લીધો છે ઘઉંનો લોટ। ઘઉંનો લોટ મેં જે રોટલી બનાવવા યુઝ કરીએ તે લીધો છે, પણ તમે ઘઉંનો કકરો લોટ એટલે કે જાડો લોટ પણ લઈ શકો છો। અને એ મેં 2 વાડકી લીધું છે। જે વાડકીથી ઘી અને ગોળ લીધું છે એ જ વાડકીના માપથી 2 વાડકી લીધું છે। સૌપ્રથમ કડાઈને ગરમ કરવા મૂકીશું, અને આપણે લોટને પહેલાં શેકવાનો છે, એટલે હલકો લોટને આપણે એમનેમ જ શેકી લેવાનો છે। આપણે સુખડી પાયો કરીને કરીએ છીએ, એટલે લોટ જો કાચો રહી ના જાય એના માટે આ રીતે આપણે એને હલકો શેકી લેવાનો છે। એમનેમ જ ગેસની આંચ એકદમ સ્લો રાખી છે, અને આને આપણે 2 થી 3 મિનિટ સુધીને શેકી લેવાનો છે। અને 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે, લોટ સરસ શેકાઈ ગયો છે। તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું, અને ફરીથી કડાઈને ગરમ કરવા મૂક્યું છે। હવે આપણે જે ઘી લીધું છે તે એની અંદર એડ કરવાનું છે। આ સુખડી બનાવવા ગેસની આંચ એકદમ સ્લો રાખવાની છે। તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જો તમે એને હાઈ ફ્લેમ પર શેકશો તો તમારો ગોળનો પાયો એકદમ કડક થઈ જશે, અને તમારી જે સુખડી છે તે સોફ્ટ બિલકુલ નહીં બને। એટલે ખાસ ધ્યાન રાખજો, અને ગેસની આંચ આ રીતે એકદમ ધીમી જ રાખવાની છે। ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ઝીણો સમારેલો ગોળ લીધો છે તેની અંદર એડ કરી દેવાનો છે બધો જ, અને ખાસ ધ્યાન રાખજો આ રીતે ઝીણો સમારેલો ગોળ હોવો જોઈએ। જો એ આખો નાનો મોટો હશે તો અડધો ગોળ તમારો શેકાઈ જશે ને અડધો ગોળ કાચો રહેશે, તો તમારો પાયો સારો નહીં બને। આપણે એકદમ કડક પાયો નથી કરવાનો, આપણે ખાલી ગોળને ઓગાળવાનો છે, અને હલકો એ સોફ્ટ થાય ત્યાં સુધીને આપણે એને થવા દેવાનું છે। જે રીતે આપણે મેથી પાકમાં કરીએ, ગોળને ઓગાળીએ, બસ એ રીતનું જ તમારે કરવાનું છે, અને આ રીતે તમારે એને સતત હલાવતું રહેવાનું છે। આની પહેલાં પણ મેં સુખડીની જે બીજી રેસીપી છે તે પણ આપી છે। જો તમને એ રીતે બનાવી હોય તો તમને અહીં આગળ ઉપર આઈ બટન પર મળી જશે। તમે જોઈ શકશો આપણો જે ગોળ છે તે ઓગળવા માંડ્યો છે। આ રીતે સતત હલાવતા રહીએ, અને ગોળ ઓગળી જશે એટલે ફૂલવા માંડશે, એ પણ હું તમને બતાવું છું। નજીકથી પણ તમે જોઈ શકશો આ રીતે વચ્ચેથી બબલ્સ આવવા માંડ્યા છે, એટલે ગોળ આપણો એકદમ પરફેક્ટ ફૂલવા માંડ્યો છે। આ રીતે ઉપર આવવા માંડશે, એક ઉભરા જેવું આવવા માંડે એટલે સમજી લેવું કે આપણો ગોળ એકદમ પરફેક્ટ ઓગળી ગયો છે। અને જે લોટ છે તે બધો જ આપણે એડ કરી દેવાનો છે। ગેસની આંચ એકદમ સ્લો રાખી છે, અને આપણે એને સતત હલાવીશું જેથી એકદમ સરખી રીતે મિક્સ થઈ જાય। બધું મિક્સ થઈ જાય પછી આપણે ગેસને બંધ કરી દેવાનો છે, અને ઘી, ગોળ અને લોટ એકદમ પરફેક્ટ રીતે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકશો। તો હવે આપણે એને પ્લેટમાં લઈ લેવાનો છે। ગેસને આપણે બંધ કરી દઈશું। એક થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાની છે, અને જે સુખડી છે તેની અંદર એડ કરી દઈએ, અને આ રીતે આપણે એને એક સરખું લેવલ કરી દેવાનું છે। અને આ રીતે એકદમ સરખી રીતે લેવલ થઈ જશે, અને એકદમ સરસ શેપમાં આવી જશે। સુખડી સરખી રીતે સેટ થઈ જાય એટલે આપણે ગરમમાં જ આપણે આ રીતે ચપ્પુથી એના નિશાન લગાડી દેવાના છે, તેથી ખૂબ જ સરસ રીતે કપાઈ જાય અને એક સરખા શેપ આવી જાય। તમને નાની મોટી સાઇઝ જે ગમે તે રીતે તમે એને કટ કરી શકો છો, તમે જોઈ શકશો। અને તમે જોઈ શકશો કે સુખડી ખૂબ જ સરસ સોફ્ટ બની છે। આ રીતે કટના નિશાન લાગી જાય એટલે એને 10 થી 15 મિનિટ સુધી એને ઠંડી થવા દઈશું, પછી આપણે એને અલગ કરી લઈશું। અને 15 મિનિટ થઈ ગઈ છે, સુખડી ઠંડી થઈ ગઈ છે। તમને હું કાઢીને પણ બતાવી દઉં, એકદમ સરસ સોફ્ટ સુખડી બની છે, તમે જોઈ શકશો। ગોળ અને ઘીનો પાયો કરીને ખાસ નાની બાબતોનું ધ્યાન રાખશો તો તમે પણ આ રીતે એકદમ પરફેક્ટ સોફ્ટ સુખડી બનાવી શકો છો। તો તમે પણ આ રીતે સુખડી બનાવજો। તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો, અને આવી જ નવી રેસીપી જોવા ગુજરાતી કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો। મળીશું આપણે એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો।